नमस्कार तालीमार्थी मित्रों, औद्योगिक तालीम संस्था राजकोट थी हूँ आशीष बुरवाड़िया, इंस्ट्रक्टर एम्प्लॉयबिलिटी स्किल्स। आजना सेशन में आप सबनों हार्दिक स्वागत करूँ। मित्रों, आजना सेशन में आप लोग सीखवाना छे तमारा खूबज अगत्यना विषय एम्प्लॉयबिलिटी स्किल्स। आ एम्प्लॉयबिलिटी स्किल जेमा सेमेस्टर वन में टॉपिक वन टॉपिक नु टाइटल छे बिहेवियरल स्किल्स। बिहेवियरल स्किल्स गुजराती में कही शकाय व्यवहार कौशल्य। आ व्यवहार कौशल्य अने अलग अलग चेप्टर में आपणे डिवाइड करेलू छे। एमांथी चेप्टर नंबर वन नु टाइटल छे एक्सपेक्टेशन सेटिंग। आ चेप्टर ने पण आपणे अलग अलग पार्ट में डिवाइड करेलू छे। एना पार्ट वन नो अभ्यास आपणे लोको अत्यारे करवाना छीए। तो मित्रों, जाणो छो आप एवी रीते आपणे बात करी रह्या छीए चेप्टर नंबर 1। चेप्टर वन नु नाम छे एक्सपेक्टेशन सेटिंग। एक्सपेक्टेशन सेटिंग ने गुजराती में कही शकाय अपेक्षा निर्धारण। तो आ अपेक्षा निर्धारण शू छे अने ए कोना माटे उपयोगी छे, आपणे शा माटे ए शीखवू जोईए, आना विषयनी वात आपणे आ विडियो में करीशुं। तो खास करीने अपेक्षा निर्धारण एटले के तमारी पासेथी शू अपेक्षा राखवामां आवी रही छे, अथवा तो तमे तमारा जीवन में शू अपेक्षा राखो छो, तमे कया लेवल पर पहोंचवा मांगो छो, तमारी एवी शू अपेक्षा छे के जे तमे करी देखाड़वा मांगो छो, अथवा तो तमारो वो कयो ध्येय छे के जे ध्येयने तमे सिद्ध करवा मांगो छो, आ वात एने अपेक्षा निर्धारण तरीके ओळखवामां आवे। तो सामान्य रीते अपेक्षा निर्धारण ए शिक्षकों द्वारा पोताना तालीमार्थीओ पासेथी शू अपेक्षा छे एना विषे अपेक्षा निर्धारण करवामां आवतुं होय छे। एवी रीते संचालक पोतानी अंदरमां जे कर्मचारीओ काम करे छे ए कर्मचारीओ पासेथी शू अपेक्षा राखे छे, ए संचालको माटे पण अपेक्षा निर्धारण छे खूब ज अगत्यनो मुद्दो होय छे। एवी रीते सुपरवाइजर छे ए सुपरवाइजर पोतानी नीचेना जे कर्मचारी छे ए कर्मचारी पासेथी शू अपेक्षा राखे छे, तो एनी पासेथी पण अपेक्षा निर्धारण करवामां आवतुं होय छे। तो सामान्य रीते जोईए तो शिक्षकों संचालकों के सुपरवाइजरो माटे अपेक्षा निर्धारण छे खूब ज अगत्यनो मुद्दो छे। परंतु आपणे अहींया शिक्षक संचालक के सुपरवाइजर माटेनी अपेक्षा निर्धारणनी वात नथी करवाना। आपणे अहींया जे वात करीए छे ए तालीमार्थी माटे પોતાના જીવનમાં અપેક્ષા નિર્ધારણ છે એ કેવી રીતે અગત્યનું છે એ આપણે સમજવાના છીએ। તો જ્યારે તાલીમાર્થી કોઈ તાલીમ લઈ રહ્યો છે, દાખલા તરીકે તમે સૌ અલગ અલગ ટ્રેડમાં એડમિશન લીધું છે અને અહીંયા આઈટીઆઈની અંદર તાલીમ લેવા માટે વધાર્યા છો, તો એક તાલીમાર્થી તરીકે તમારી શું અપેક્ષા હોવી જોઈએ અને તમે તમારા જીવનમાં કેવા પ્રકારના ધ્યેય સિદ્ધ કરવા માગો છો, આ બાબત એ અપેક્ષા નિર્ધારણ માટે ખૂબ જ અગત્યની છે। तो मैं पहला कीधु ए प्रमाणे के तमे शू अपेक्षा राखो छो ए अपेक्षा विषय जाणवा माटे सौथी पहलू काम तमारे करवू पड़शे ए व्यक्तिगत ध्येय निर्धारित करवा। व्यक्तिगत ध्येय निर्धारित करवा मतलब शू, तो तमे तमारा जीवन में कयो ध्येय प्राप्त करवा मांगो छो, तमे तमारा जीवन में क्या सुधी पहोंचवा मांगो छो, आना विषय नु निर्धारण करवो, आना विषय नो निश्चय करवो, ए व्यक्तिगत ध्येय निर्धारित करवानुं काम छे। तो आपणे जोयुं एम के सफळता मेळवानुं पहेलुं ज पगथियुं ए ध्येय निश्चित करवानुं छे। ज्यां सुधी तमे ध्येय निश्चित नहीं करो त्यां सुधी सफळता प्राप्त करवी ए अघरी बनशे। तो आपणने विचार आवे के बराबर छे, चलो ध्येय निश्चित तो करवो ज जोईए, पण आ ध्येय निर्धारित केवी रीते कराय, एना माटेनी शुं रीत होई शके? तो एकदम साचो प्रश्न छे मित्रो आप सौनो। तो चलो एनो जवाब मेळवानी कोशिश करीए। तो सौथी पहेलू तो ध्येय निर्धारण एटले शू एनी व्याख्या समझिए। तो ध्येय निर्धारण एटले तमारू जीवन तमारी पसंदगी अने तमारी शरतोए जीववानो रस्तो। तमे तमारा जीवनने तमारी पसंदगी अनुसार अने तमारी शरतोए केवी रीते जीवी शको, आ विषयनी वात एने ध्येय निर्धारण तरीके ओळखवामां आवे छे। अने एटले ज ध्येय पसंदगी એ ખૂબ જ કાળજી માંગી લે તેવી પ્રક્રિયા છે, કારણ કે ધ્યેય નિર્ધારિત કરવાથી તમારા જીવનની દિશા નક્કી થશે, તમે તમારા જીવનમાં કઈ દિશામાં આગળ વધવા માંગો છો એ ધ્યેય નિર્ધારણ ઉપરથી જ નક્કી થાય છે। તો વ્યક્તિગત ધ્યેય કેવી રીતે નિર્ધારિત કરી શકાય એના માટે અલગ અલગ પગલાઓ આપણે અહીંયા સમજીએ। તો ધ્યેય નિશ્ચિત કરતી વખતે હંમેશા પહેલા તમારા જીવન ધ્યેયનું નિર્માણ કરો। સૌથી પહેલા તો તમારે તમારા જીવનમાં તમે ક્યાં પહોંચવા માંગો છો
તમે કેવા પ્રકારના વ્યક્તિ બનવા માંગો છો, આ બાબત ઉપર તમારા જીવનનું લક્ષ્ય, તમારા જીવનનું ધ્યેય તમારે નિર્ધારિત કરવાનું હોય છે. તો જીવન ધ્યેય નિર્ધારિત કરવું એટલે શું? તો તમે તમારા જીવનને કેવું બનાવવા ઈચ્છો છો તે વિશેની સ્પષ્ટતા એટલે જીવન ધ્યેય નિર્ધારિત કરવું. તમે તમારા જીવનમાં કયા લેવલ ઉપર પહોંચવા માંગો છો આના વિશેની સ્પષ્ટતા કરવી એટલે જીવન ધ્યેય નિર્ધારિત કરવું. પછી આ લક્ષ્યને સંબંધિત નાના નાના ધ્યેયોમાં વિભાજિત કરી નાખો. દાખલા તરીકે તમે એવું નક્કી કરો કે હું કમ્પ્યુટર એન્જિનિયર બનવા માંગુ છું, તો કમ્પ્યુટર એન્જિનિયર બનવું આ તમારા જીવનનું ધ્યેય છે. પણ હવે એ કમ્પ્યુટર એન્જિનિયર એમ તાત્કાલિક ન બની શકાય, સીધી સીધું તમે કમ્પ્યુટર એન્જિનિયર ન બની શકો. તો એના માટે શું કરવું પડશે? તો તમારો જે આ લક્ષ્ય છે એને નાના નાના લક્ષ્યમાં વિભાજિત કરી નાખો. એટલે પહેલું લક્ષ્ય તમારું એવું હોવું જોઈએ કે હું 10મું ધોરણ પાસ થઈ જાઉં. 10મું ધોરણ પાસ થઈ ગયા પછી હું 12મું ધોરણ સાયન્સના વિષય સાથે પાસ કરું, કમ્પ્યુટર સાયન્સ મારો મુખ્ય સબ્જેક્ટ હોય તો હું કમ્પ્યુટરના ફિલ્ડમાં આગળ વધી શકું. આમ કમ્પ્યુટર સાયન્સના વિષય સાથે તમે 12મું ધોરણ પાસ થઈ ગયા પછી તમારું BCA પાસ થવું જોઈએ, તો 3 વર્ષ તમે BCAમાં પાસ થયા, ત્યારબાદ MCA તમે પાસ કરો, MCAના 3 વર્ષ તમે પૂરા કર્યા. આમ તમારું જે મુખ્ય ધ્યેય હતું કમ્પ્યુટર એન્જિનિયર બનવાનું, એ ધ્યેય સુધી પહોંચવા માટે તમારે બાકીના નાના નાના ધ્યેય છે એને પૂર્ણ કર્યા, ત્યારબાદ તમે કમ્પ્યુટર એન્જિનિયરના ધ્યેય સુધી પહોંચી શક્યા. તો આવી રીતે તમારા મૂળ લક્ષ્ય છે એને નાના નાના લક્ષ્યમાં વિભાજિત કરી નાખો. આ નાના નાના લક્ષ્યોને સમય અનુસાર અગ્રતાક્રમ આપો અને ત્યાર પછી તે લક્ષ્ય છે પ્રાપ્ત કરવાની દિશામાં કાર્યરત થઈ જાઓ. તો આમ નાના નાના ધ્યેય તમે પ્રાપ્ત કરતા જાઓ તો તમારો મુખ્ય ધ્યેય છે, મુખ્ય લક્ષ્ય છે એ તમારો પ્રાપ્ત થઈ જશે. તો આ બાબત વિશે આપણે 2 પગથિયા સમજવાના છે. કયા 2 પગથિયા છે એ સમજીએ. પગથિયું પહેલું, જીવનલક્ષી ધ્યેયનું નિર્માણ કરવું. જીવનલક્ષી ધ્યેયમાં શું આપણે કરવાનું છે? તો જીવનમાં તમે શું મેળવવા ઈચ્છો છો તે નક્કી કરો. આ માટે જીવનના મહત્વના આયામોની એક યાદી તૈયાર કરો. આ યાદી છે અહીંયા તમારા સંદર્ભ માટે, તમને લોકોને અલગ અલગ તમને સમજાય એના માટે ઉદાહરણો આપ્યા છે. આ યાદી પ્રમાણે તમે પણ તમારા જીવનનું ધ્યેય નક્કી કરી શકો. તો દાખલા તરીકે સૌથી પહેલું કારકિર્દી. તમારી કરિયરમાં તમે કયા પ્રકારની કરિયર સિલેક્ટ કરવા માંગો છો, તમારી કારકિર્દી કેવી હોવી જોઈએ એના વિશેનો ધ્યેય તમે નક્કી કરો. આ ઉપરાંત આર્થિક બાબતોએ તમે શું કરવા માંગો છો, તમે કેટલા પૈસા કમાવા માંગો છો, તમે કયા પ્રકારના વ્યક્તિ બનવા માંગો છો, તમે અમીર વ્યક્તિ બનવા માંગો છો તો તમારી પાસે કેટલી સંપત્તિ હોવી જોઈએ, કેટલા પૈસા હોવા જોઈએ, આ બાબત વિશેનો આર્થિક ધ્યેય તમારે નક્કી કરવાનો છે. શિક્ષણ ક્ષેત્રે તમે શું કરવા માંગો છો, તમે કેટલો અભ્યાસ કરવા માંગો છો, કયા વિષયનો અભ્યાસ કરવા માંગો છો, કયા ફિલ્ડમાં તમે પારંગત થવા માંગો છો એના વિશે તમારે ધ્યેય નિર્ધારિત કરવું જોઈએ. એ રીતે પરિવારની બાબતની વાત કરીએ તો તમે તમારા પરિવારને કેવા પ્રકારની ખુશીઓ આપવા માંગો છો, તમારા પરિવારને તમે કયા લેવલ ઉપર લઈ જવા માંગો છો, આ બાબતનો ધ્યેય તમારે નક્કી કરવો જોઈએ. એવી જ રીતે તમારા વલણ, વલણને આપણે ઇંગ્લિશમાં કહીએ એટીટ્યૂડ, તમારો એટીટ્યૂડ કેવો હોવો જોઈએ. ઘણી વખત એવું બનતું હોય કે અમુક પ્રકારનો વલણ આપણે ધરાવતા હોઈએ તો એ આપણે સફળતામાં આપણને નુકસાન પહોંચાડતું હોય, તો એ નેગેટિવ એટીટ્યૂડ જેને કહેવાય. તો આવો કોઈ નેગેટિવ એટીટ્યૂડ આપણી અંદર છે, જો આવો કોઈ એટીટ્યૂડ હોય તો એને સુધારવું એ પણ આપણું લક્ષ્ય હોઈ શકે. શારીરિક બાબતો તમે કેવા પ્રકારનું લક્ષ્ય ધરાવો છો, તમે શારીરિક રીતે કેટલા સશક્ત બનવા માંગો છો એના માટેનું ધ્યેય પણ તમે નક્કી કરી શકો. એવી રીતે આનંદ, મોજ શોખની બાબતમાં તમારું ધ્યેય શું હોઈ શકે, તમે કેવા પ્રકારનો મોજ શોખ કરવા માંગો છો, તમે તમારા જીવનને આનંદ પ્રમોદથી ભરવા માટે કયા કયા પ્રકારનું આનંદ તમને પસંદ છે આના વિશેનો ધ્યેય પણ તમે નક્કી કરી શકો. આ ઉપરાંત સમાજ સેવા, તો તમે સમાજના અલગ અલગ પ્રકારના લોકો જે ગરીબ છે, વંચિત લોકો છે, એ લોકોની સેવા કરવા માટેનું ધ્યેય પણ તમે નિર્ધારિત કરી શકો. તો અહીંયા અલગ અલગ પ્રકારના ધ્યેય નિર્ધારણ માટે તમને લોકોને આ ઉદાહરણો આપ્યા છે. આમાંથી તમે તમારી રીતે તમને જે અનુકૂળ હોય એ પ્રકારનો ધ્યેય છે એ નિર્ધારિત કરી શકો. તો આમ જીવનલક્ષી ધ્યેયનું નિર્ધારણ કર્યું. આમ ઉપરોક્ત બાબતો વિશે તમારે વારંવાર વિચાર કરવાનો છે, એમાંથી કયા ક્ષેત્રમાં તમે લક્ષ્ય પ્રાપ્ત કરવા માંગો છો એ ક્ષેત્રના લક્ષ્ય વિશે લખી દો. 1 કે 2 વખત લખ્યા પછી એના ઉપર વિચાર કરો. આમ તેમને વારંવાર લખીને એમાં જરૂરી હોય એવા પ્રકારના સુધારા વધારા કરી અને તમે તમારા લક્ષ્યને એકદમ સ્પષ્ટ બનાવી શકો છો. આમ કરતી વખતે તમારે એ કાળજી રાખવાની છે કે તમે જે લક્ષ્ય બનાવો છો એ તમારી ઈચ્છા પ્રમાણેનું લક્ષ્ય હોવું જોઈએ, નહીં કે
તમારા માતા પિતા, તમારા પરિવારજનો, તમારા શિક્ષકો કે તમારા કોઈ મિત્રો છે એના દ્વારા તમારી ઉપર થોપી બેસાડવામાં આવેલું હોય એવું કોઈ લક્ષ્ય તમે બનાવશો તો કદાચ એ પ્રાપ્ત કરવું એ મુશ્કેલ બની જશે. એટલે પોતાની ઈચ્છા પ્રમાણે ધ્યેય નિર્ધારિત કરવું એ ખૂબ જ અગત્યનું છે. ત્યારબાદ આપણે વાત કરી બીજું પગથિયું. બીજું પગથિયું શું છે? તો મુખ્ય ધ્યેયની નાના નાના ધ્યેયમાં વહેંચણી કરવાની. તો તમે જીવનનું ધ્યેય નિર્ધારિત કરી લીધું, ત્યારબાદ હવે શું કરવાનું છે? તો કે એને નાના નાના 5 વર્ષીય ધ્યેયમાં વિભાજિત કરી દો. તો મુખ્ય ધ્યેય છે એને નાના નાના ધ્યેયમાં વિભાજિત કરો, જેને આપણે કહીએ 5 વર્ષીય યોજના. તો આવું 5 વર્ષીય યોજના તૈયાર કરો. 5 વર્ષીય ધ્યેય બની જાય ત્યાર પછી હજુ એને નાના નાના વિભાગમાં, એટલે 1 વર્ષીય આયોજન કરો, 6 માસિક આયોજન કરો, માસિક આયોજન કરો, આમ એને અલગ અલગ નાના નાના વિભાગમાં વિભાજિત કરી નાખો. આમ કર્યા બાદ તમારે દૈનિક આયોજન કરવાનું છે. દૈનિક આયોજન એટલે આજના દિવસમાં મારે શું કામ કરવાનું છે જેથી કરીને હું મારા ધ્યેય સુધી પહોંચી શકીશ. આમ તમારું દૈનિક આયોજન થવું જોઈએ. આ દૈનિક આયોજન કરવા માટે તમે શું કરી શકો? તો દૈનિક આયોજન કરવા માટે તમે ટુ ડુ લિસ્ટ, ટુ ડુ લિસ્ટ એટલે રોજબરોજ કરવાના કાર્યોની યાદી બનાવો. આમ રોજબરોજ કરવાના કાર્યોની યાદી બનાવતા જાઓ અને એક પછી એક કાર્ય પૂર્ણ કરતા જાઓ. આમ તમારા દૈનિક ધ્યેય એ પ્રાપ્ત થઈ જશે. દૈનિક ધ્યેય પ્રાપ્ત થાય, ત્યાર પછી માસિક ધ્યેય પ્રાપ્ત થાય, 6 માસિક ધ્યેય, વાર્ષિક ધ્યેય અને ત્યારબાદ 5 વર્ષીય તમારા ધ્યેય છે એ પ્રાપ્ત થઈ શકે. તો આમ મુખ્ય ધ્યેયોની નાના નાના ધ્યેયોમાં વહેંચણી કરી આવી રીતે એક વખત તમારો પ્રથમ લક્ષ્યાંક છે એ નક્કી થઈ જાય, ત્યારબાદ રોજબરોજ કર્યા કાર્યો જે કરવાના છે એ કાર્યોની યાદી તૈયાર કરો અને એને આગળ ધપાવતા જાઓ. આમ સમયાંતરે તમારા લાંબા ગાળાના ધ્યેયોનું પુનર્નિરીક્ષણ કરો અને એને અગ્રતા ક્રમ પ્રમાણે ગોઠવો, જે જરૂરી લાગે એ પ્રમાણે તમે એને ફેરફાર કરતા જાઓ. તો આ રીતે તમે જીવન ધ્યેય પ્રાપ્ત કરી શકો. આભાર.